Hello guys, are you ready to learn indirect again? Then I am going to express you sixth part of indirect speech. આ પાઠમાં ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ એટલે કે પ્રશ્નાર્થ વાક્યનું ઇનડાયરેક્ટ કેવી રીતે કરવું એમની સમજ મેળવવાની હોય તો અગત્યની વાત એ છે કે ખબર કેમ પડે કે આ વાક્ય પ્રશ્નાર્થ છે તો એમની સાઇન એમનો સંકેત નિશાની છે પ્રશ્નાર્થ એમની નિશાની હોય. હવે પ્રશ્નાર્થ ચિહ્ન હોય માં અમુક પ્રકારના પ્રશ્ન વાક્યો એ સહાયકારક ક્રિયાપદ એટલે કે ટુબીના રૂપ અને મોડેલ થી શરૂ થતા હોય અને અમુક પ્રશ્ન વાક્યો છે WH વુન વોટ ને વુમ ને એવી રીતે શરૂ થતા હોય. તો બંને પ્રકારના વાક્યો હોય તો એનું સંયોજક બે રીતે આવશે, સંયોજક એક સંયોજક બે. પરંતુ રિપોર્ટિંગ વર્ડ ઓનલી આસ્ક્ડ, જોકે આમાં ક્વેશ્ચન બી લખી શકાય, ઇન્ક્વાયરી પણ લખી શકાય, પરંતુ આપણે યુઝ કરવાનું છે આસ્કનો. હવે રિપોર્ટિંગ વર્ડ ની તમને લોકોને માહિતી મળી ગઈ તો બીજી વાત કરી દઉં કે ડાયરેક્ટમાં પ્રશ્નાર્થ વાક્યની નિશાની હોય, ઇનડાયરેક્ટ કરતી વખતે એ વાક્ય વિધાન થઈ જતું હોવાથી પ્રશ્નાર્થની નિશાની નીકળી જશે એ સમજી લો. હવે સમજવાનું એ છે કે ભાઈ રિપોર્ટિંગ વર્બ આપણે ખબર પડી ગઈ કે પહેલામાં આપણે ટોલ્ડ લખતા હતા એમને બદલે આમાં આસ્ક્ડ લખવાનું છે, પરંતુ સંયોજકનું શું વળ્યું? તો સંયોજક એક સંયોજક બે. સમજ મેળવી લઈએ સંયોજક એકની, એટલે કે સંયોજક પેલું ઇફ, એમને બદલે આપણે વેધરનો યુઝ કરી શકીએ પણ આપણે યાદ રાખવાનું છે માત્ર ઇફ, આમની જરૂર નથી. હવે ઇફ સંયોજક ક્યારે વપરાય? તો કે પ્રશ્ન વાક્યની શરૂઆત સહાયકારક ક્રિયાપદથી, એટલે કે એમીઝ આર વોઝ વોર હેવ હેઝ હેડ વિલ સેલ કેન કુડ મેમ એટ શુડ વુડ મસ્ટ, આવા સહાયકોથી શરૂઆત થતી હોય પ્રશ્ન વાક્યની, તો આપણે લોકોએ એમના સંયોજક તરીકે ઇફ નો ઉપયોગ કરવો. દોસ્તો સહાયકારકથી જો પ્રશ્ન પૂછો હશે તો એમનો જવાબ કાં તો યસ માં મળતો હશે કાં તો નો માં મળતો હશે. તો જયારે એમનો જવાબ આવનાર હશે, એ પ્રશ્ન વાક્યનો જવાબ આપશે, ત્યારે એમનું સંયોજક આવશે ધેટ. પણ રિપોર્ટિંગ વર્બ યસ માં જવાબ હોય તો રિપ્લાયડ પોઝિટિવલી, નો માં હોય તો રિપ્લાયડ નેગેટિવલી, સાથે ધેટ એડ કરી દેવાનું. સાંભળનારને નામ લખવાની જરૂર નથી, લખો તો કઈ વાંધો નહીં, પણ એવું જરૂરી નથી. અહીંયા તો એક વાક્ય સમજી લઈએ. પેલું વાક્ય હરી સેડ, બીનાને હરીએ કીધું, પ્રશ્ન પૂછો હરીએ બીનાને શું પૂછ્યું કે કેન યુ સ્પીક ઇંગ્લિશ, શું તું ઇંગ્લિશ બોલી શકે છે? બીના કે યસ આઈ કેન સ્પીક ઇંગ્લિશ, હા હું ઇંગ્લિશ બોલી શકું છું. તો હવે આ જે કન્વર્ઝન છે એમને મારે ઇનડાયરેક્ટમાં બદલવું હોય તો એમનો જવાબ તમારી સમક્ષ રજૂ કરેલો છે અહીંયા. બોલનાર હરી, સાંભળનાર બીના, પ્રશ્નાર્થની નિશાની વાક્યમાં હોવાથી, પ્રશ્ન વાક્ય હોવાથી રિપોર્ટિંગ વર્બ લગાડેલું છે આસ્ક, સંયોજક આવશે ઇફ. શા માટે? તો કે પ્રશ્ન વાક્યની શરૂઆત થઈ કેમથી, જે સહાયક છે એટલે ઇફ લગાડ્યો. હવે આ જે પ્રશ્ન વાક્ય છે એનું આપણે વિધાન બનાવવું પડશે. તો કેન યુ નો યુ કેન થઈ ગયું, પ્રશ્નાર્થ નીકળી ગયું એટલે યુ કેન સ્પીક ઇંગ્લિશ એવું થઈ ગયું. તો યુ નું શું થશે? તો કે યુ નું સાંભળનાર મુજબ હરી બોલે છે, સાંભળનાર બીના, તો સાંભળનાર બીના નું કરતા નું રૂપ યુ ને બદલે, યુ હોય એટલે સાંભળનાર, તો સાંભળનાર બીના નું સી. કેન નું થયું શું કરવાનું કીધેલું મેં, કેન નું કુડ, કુડ સાથે ક્રિયાપદ નું જે રૂપ હોય યથાવત રહે કર્મ નું કર્મ. બીજું વાક્ય જયારે જવાબ આપ્યો તો બીના જવાબ આપે છે ત્યારે રિપ્લાય પોઝિટિવલી, કેમ કે યસ માં જવાબ આપ્યો અને દોસ્તો હા યસ કે નો તો નીકળી જશે. તો બીના રિપ્લાય પોઝિટિવલી અને આમનું સંયોજક આવશે ધેટ, કેમ કે આ વાક્ય હશે અસર્ટિવ વિધાન. આય આય એટલે હવે બોલનાર, બોલનાર બીના છે, અહીંયા તો હરી હતો અહીંયા બીના છે, તો બીના એ
એમનું શું થયું? આઈ ડોન્ટ સી. કે એમનું શું થયું દોસ્તો? કુડ. સ્પીક નું સ્પીક, ઇંગ્લિશ નું ઇંગ્લિશ. મોડેલ સાથે કોઈ પણ વર્બ જે છે એ એક્ટિવ વાક્યમાં બી વન જ આવશે. પરંતુ કેન બી હોય એટલે મોડેલ પ્લસ બી હોય તો એ પેસિવ અસેન્ડિંગમાં બી થ્રી આવશે. આગળ વાત કરી દઉં કે સંયોજક બીજું રિપોર્ટિંગ વર્ગ તો હજુ આ છે. સંયોજક બીજું એ છે ડબલ્યુએચ ક્વેશ્ચન. ફર્સ્ટ ની શરૂઆત ડબલ્યુએચ એટલે જે વુ હુમ વુઝ વોટ બરાબર વીચ વેન વેર વાય હાઉ થી થતી હોય. તો આપણે સંયોજક ઇફ ને લગાડવાનું, આપણે લગાડવાનું છે એ જે તે શબ્દ વુ હોય તો વુ હુમ હોય તો હુમ વોટ હોય તો વોટ વુઝ હોય તો વુઝ વેર હોય તો વેર. વાક્ય નંબર એક સોલ્વ કરી લઈએ. નીલમ અને સુરેશ વાત કરે છે. નીલમ અને સુરેશ ને કીધું કે વોટ આર યુ રીડિંગ નાઉ, તો અત્યારે શું વાંચી રહ્યો છે? તો સુરેશે કીધું આઈ એમ રીડિંગ એન એપ્લિકેશન, હું એક અરજી વાંચી રહ્યો છું. તો કે બરાબર છે. હવે મને કીધું કે ભાઈ તમે એમનું ઇન્ડાયરેક્ટ કરો. તો નીલમ છે એમનું નીલમ મૂકી દીધું. સામાનારનું નામ સુરેશ, સુરેશ બંનેની વચ્ચે રિપોર્ટિંગ વર્ગ પ્રશ્ન પૂછેલો હોવાથી આસ્ક મૂકેલું છે. હવે સંયોજક તરીકે મારે શું મૂકવાનું રહેશે? તો કે વોટ. તો આ સંયોજક તરીકે મારા બહેનો મેં ઉપયોગ કરી લીધો વોટ નો. હવે વાક્ય જે વહેંચું એનું વિધાન બનાવો. આર યુ રીડિંગ નાઉ? તો યુ આર રીડિંગ નાઉ. તો યુ નું શું થશે? તો નીલમ બોલે સાંભળનારનું યુ પ્રમાણે સુરેશ ઈ કરેલું છે આર. તો એની આર નું વોઝ અથવા વર પણ કરતામાં જે લાગે તો ઈ સાથે વોઝ વર્માં વોઝ લાગે. આજે પ્રોનાઉન્સ છે ને દોસ્તો, ખાસ પ્રોનાઉન્સીસ માટે વેર બધા બોલે, ખરેખર વર બોલાય છે વોઝ વર. અને આવી રીતે આસ્ક ડ કે આસ્કેડ નહીં, આસ્ક તો કે કોઈ જે ક્રિયાવળ છે એના ઉચ્ચારને અંતે ક ફ પ સ ચ ચ એવું બોલાતું હોય તો આપણે લોકોએ તો બોલવો નહીં કે ડ. તો આસ્ક તો. તો હી વોઝ રીડિંગ. આઈએનજી વાળો ક્રિયાપદ કદી નહીં બદલે, વી થ્રી પણ કદી નહીં બદલે, વી ફોર પણ કદી નહીં બદલે. અને નાઉનું ધેન ક્યુ? ધેન પીએચ ઈએન નોટ એન. જવાબ આપે છે સુરેશ. નીલમ ની કહે છે સુરેશ કે સુરેશ રિપ્લાય. હવે આમાં યસ નો માં જવાબ નહીં હોય, જો તમે લોકોને ડબલ્યુએચ થી પૂછેલા હશે તો એમાં ડાયરેક્ટલી લખી નાખવાનું રિપ્લાય ધેર. તો સુરેશ રિપ્લાય ધેર. આ એટલે સુરેશ નું હી. એન ઇઝ આર નું વોઝ વર. હી સાથે વોઝ લાગ્યો. આઈ એમ જી યથાવત રહેશે. કર્મ અન એપ્લિકેશન યથાવત રહેશે. હજુ એક વાક્ય જે છે, જે સ્પેસ છે તમે દર્શાવી દીધું, એમાં અશોક અને નિરાલી ને દર્શાવેલા છે. અને અશોક નિરાલી ને એવું પૂછે છે કે વેર ડીડ યુર બ્રધર ગો, બરાબર ને? કે તારો ભાઈ ક્યાં ગયો? શું કીધું? કે તારો ભાઈ ક્યાં ગયો? નિરાલી કીધું કે યુ વેન્ટ ટુ રાજકોટ. તે રાજકોટ ગયો છે. તો હવે એમનું ડાયરેક્ટ કરો. અશોક નું અશોક, સાંભળનાર નિરાલી, વચ્ચે મૂકેલો રિપોર્ટિંગ વર્ડ પ્રશ્નાર્થની નિશાની છે એટલે રિપોર્ટિંગ વર્ડ આસ્ક લખેલું છે. તો અશોક આસ્ક નિરાલી. સંયોજક એકમાં આપણે ધેટ મૂકતા હતા, એકમાં ઇફ મૂકતા હતા. તો અહીંયા શું મૂક્યું? વેર. ઓકે, તો હવે વેર લગાડેલું છે. હવે બીજું શું છે? વેર તો અહીંયા લગાડેલું છે, એમનું તો આપણો સંયોજક તરીકે ઉપયોગ કરી લીધો. તો આમાં કરતા કોણ? તો કે યોર બ્રધર એ કરતા છે, સહાયક ડીડ છે અને ક્રિયાપદ ગો છે. તો યોર બ્રધર નું શું થશે કરતા? તો સાંભળનાર યોર નિરાલી, નિરાલી નો ભાઈ. તો અહીંયા થઈ જશે સાંભળનાર યોર માલિકી નું રૂપ પેલું. તો એમનું સીનું પેલું રૂપ હર થશે. તો હર બ્રધર, યોર બ્રધર નું હર બ્રધર. ડીડ પ્લસ રીવન હોય તો મેં દર્શાવ્યો તમને લોકોને દોસ્તો ક્રિયાપદ ના ચેન્જ માં કે ડીડ પ્લસ રીવન હોય તો હેડ પ્લસ વી થી કરી આપવાનું, એટલે કે સાદા ભૂતકાળ નું પરિવર્તન પૂર્ણ ભૂતકાળમાં થઈ ગયું. તો હવે જુઓ, ડીડ પ્લસ વી વન તો હેડ પ્લસ વી થ્રી. તો અહીંયા હેડ પ્લસ વી થ્રી. તો આર બ્રધર હેડ ગોન. વાક્ય પૂરું કર્યું. નિરાલી જવાબ આપે. નિરાલી રિપ્લાય ધેટ હી છે. તમને ખબર છે કે હી સી ઇટ કે દેવ નો જે કોષ્ટક હતો એમાંથી કોઈ પણ શબ્દ આવે એ 20 શબ્દોમાંથી કઈ ચેન્જ નહીં કરવાનું, કોઈ પ્રોનાઉન ચેન્જ નહીં કરવાનું. તો હી નું અહીંયા હી રહેશે. આઈ વી કે યુ ની જે લાઈન છે
એમાંથી કોઈ હોય તો જ ચાન્સ થશે. તો હી નું હી રહી ગયું. હવે વેન વી ટુ, તો કીધું તું મેં કે વી વન નું વી ટુ ને વી ટુ, વી ટુ હોય તો હેડ પ્લસ વી થ્રી. કીધું તું કે સ્પીક નું સ્પોક ને સ્પોક હોય તો હેડ પ્લસ સ્પોકન. તો અહીંયા છું વેન તો હેડ પ્લસ વી થ્રી, વેન નું વી થ્રી ગોન તો હેડ પ્લસ વી થ્રી. હી હેડ ગોન ટુ રાજકોટ. પ્રશ્નાર્થ વાક્ય નું ડેટ કેવી રીતે કરવું એમને આપણે સચોટ સમજ મેળવી લીધી. આમના પછીના લેક્ચરમાં એટલે કે લેક્ચર નંબર 7 એમાં હશે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. પછી જ આવે એ ઇમ્પેરેટિવ એટલે કે આજ્ઞાર્થ વાક્યનું